शाह एसडी हाई स्कूल अने श्री बीबी पटेल उच्चतर माध्यमिक शाला कुकरवाड़ा आप सौनु हार्दिक स्वागत करे छे। विद्यार्थी मित्रों, आज आपणे धोरण 9 विज्ञान में प्रकरण नंबर 2 आपणी आसपासना द्रव्य शुद्ध छे तेनो अभ्यास करीशुं। मित्रों, आज आपणे भौतिक अने रासायणिक फेरफारोनी वात करवाना छीए। तेमां सौ प्रथम भौतिक फेरफारोनी वात करिए तो जे फेरफार दरमियान मात्र पदार्थनी भौतिक अवस्था बदलाती होय ते फेरफारने भौतिक फेरफार कहे छे। आ फेरफारमां पदार्थना भौतिक गुणधर्ममां फेरफार थाय छे। आ फेरफार कायमी नथी। आ फेरफारमां मूलभूत पदार्थ सादी भौतिक क्रियाथी अथवा प्रक्रिया उलटावीने पाछो मेळवी शकाय छे। मित्रों, भौतिक फेरफारना उदाहरण जोईए तो झाड़नू कापवू, तवीमां माखणनू पीगळवू, पाणी उकाळीने वराळ बनाववी, पाणीमां सामान्य क्षार एटले के मीठू ओगळवू, काचा फळો वडे फ्रूट सलाड बनाववू वगैरे छे। હવે આપણે રાસાયણિક ફેરફારની વાત કરીએ તો જે ફેરફાર દરમિયાન પદાર્થનું રાસાયણિક સંગઠન એટલે કે બંધારણ બદલાતું હોય તે ફેરફારને રાસાયણિક ફેરફાર કહે છે। આ ફેરફારમાં પદાર્થના ભૌતિક તેમજ રાસાયણિક ગુણધર્મોમાં ફેરફાર થાય છે। આ ફેરફાર કાયમી હોય છે। આ ફેરફારમાં મૂળભૂત પદાર્થ સાદી ભૌતિક ક્રિયાથી અથવા પ્રક્રિયા ઉલટાવીને પાછો મેળવી શકાતો નથી। મિત્રો, રાસાયણિક ફેરફારના ઉદાહરણો જોઈએ તો તિજોરીને કાટ લાગવો, પાણીમાં વિદ્યુત પ્રવાહ પસાર કરી પાણીનું હાઇડ્રોજન અને ઓક્સિજન વાયુમાં વિઘટન કરવું, કાગળ અને લાકડાનું સળગવું, છોડની વૃદ્ધિ થવી, ખોરાકનું રાંધવું, મીણબત્તીનું સળગવું, ખોરાકનું પાચન થવું વગેરે છે। મિત્રો, રાસાયણિક બંધારણના આધારે પદાર્થનું અને સંયોજનમાં વર્ગીકરણ કરી શકાય છે। તો સૌ પ્રથમ આપણે તત્વ વિશે સામાન્ય સમજૂતી મેળવીએ। ઈસવીસન 1661માં રોબર્ટ બોઇલ નામના વૈજ્ઞાનિકે તત્વ શબ્દનો ઉપયોગ કર્યો હતો। ફ્રેન્ચ વૈજ્ઞાનિક એન્ટોની લોરેન્ટ લેબોજિયરે તત્વની વ્યાખ્યા નીચે મુજબ આપી હતી। દ્રવ્યના મૂળભૂત સ્વરૂપને તત્વ કહે છે, જેનું રાસાયણિક પ્રક્રિયા દ્વારા સરળ પદાર્થોમાં વિભાજન કરી શકાતું નથી। તત્વનું ધાતુ, અધાતુ અને અર્ધધાતુ એમ ત્રણ પ્રકારે વર્ગીકરણ કરી શકાય છે। હાલના સમયમાં તત્વોની સંખ્યા 100થી વધારે છે। તે પૈકી 92 તત્વો કુદરતમાંથી મળે છે અને બાકીના તત્વો માનવ નિર્મિત છે, એટલે કે માનવે પ્રયોગશાળામાં સંશ્લેષણ કરીને બનાવેલા છે। મોટાભાગના તત્વો ઘન સ્વરૂપે છે। ઓરડાના તાપમાને 11 તત્વો વાયુ સ્વરૂપે છે। ઓરડાના તાપમાને 2 તત્વો પ્રવાહી સ્વરૂપે છે, બ્રોમિન અને મર્ક્યુરી। ઓરડાના તાપમાનથી થોડા ઊંચા તાપમાને એટલે કે 303 કેલ્વિન તાપમાને ગેલિયમ અને સીજીયમ ધાતુઓ પ્રવાહી સ્વરૂપે જોવા મળે છે। મિત્રો, હવે આપણે ધાતુ તત્વોના ગુણધર્મોની વાત કરીશું તો ધાતુઓ ચળકાટ ધરાવે છે। કેટલીક ધાતુઓ ચાંદી જેવો ચળકતો શ્વેત અથવા સોના જેવો સોનેરી પીળો રંગ ધરાવે છે। ધાતુઓ વિદ્યુત અને ઉષ્માની સુવાહક હોય છે। ધાતુઓ તણાવપણું અને ટીપાઉપણું ધરાવે છે। ધાતુઓ રણકાર ધરાવે છે। સોનું, ચાંદી, કોપર, લોખંડ, સોડિયમ અને પોટેશિયમ ઓરડાના તાપમાને ઘન સ્વરૂપની ધાતુઓ છે, જ્યારે મર્ક્યુરી એટલે કે પારો એ માત્ર એક જ પ્રવાહી સ્વરૂપની ધાતુ છે। હવે આપણે
अधातु तत्वोना गुणधर्मोनी बात करिए तो अधातु तत्वो विविध रंग धरावे छे। तेओ विद्युत अने उष्माना मंद वाहक होय छे। तेओ तणावपणु टीपाऊपणु के चड़काट जेवा गुणधर्मो धरावता नथी। केटलाक अधातु तत्वो अपर रूप धरावे छे। हाइड्रोजन, ऑक्सीजन, आयोडीन, कार्बन, ब्रोमीन, क्लोरीन वगैरे अधातु तत्वों छे। मित्रों हवे आपणे अर्धधातु तत्वोनी बात करिए तो अमुक तत्वों धातु अने अधातु तत्वोना वच्चेना गुणधर्मो धरावे छे। ते तत्वोने अर्धधातु तत्वों कहे छे। बोरोन, सिलिकॉन, जर्मेनियम वगैरे अधातु तत्वोना उदाहरण छे। मित्रों हवे आपणे संयोजननी बात करिए तो बे अथवा वधारे तत्वों रासायनिक रीते चोक्कस प्रमाण में एक बीजा साथे जोड़ाए छे त्यारे बनता नवा गुणधर्मों वाला पदार्थ ने संयोजन कहे छे। संयोजन बनती वखते तत्वों वजनना निश्चित प्रमाण में संयोजाए छे। दाखला तरीके पाणी, तो पाणी ए हाइड्रोजन अने ऑक्सीजन एम बे तत्वोनु 1:8 दर प्रमाण में बनेलू संयोजन छे। संयोजनना गुणधर्मों तेना घटक तत्वोना गुणधर्मों करता अलग पड़े छे। दाखला तरीके पाणी ए हाइड्रोजन अने ऑक्सीजनना गुणधर्मों धरावतु नथी। संयोजनना घटकोने रासायनिक प्रक्रियाओ द्वारा छूटा पाड़ी शकाय छे, परंतु भौतिक क्रियाओ द्वारा छूटा पाड़ी शकाता नथी। मित्रों हवे आपणे मिश्रणमांना घटकोना गुणधर्मोनो अभ्यास करवा माटे एक प्रवृत्ति करीशुं। तो तमारा वर्गखंडना विद्यार्थीओने बे जूथमां विभाजित करो। बन्ने जूथने बाष्प वाटकीमां 5 ग्राम लोखंडनो भूको अने 3 ग्राम सल्फर पाउडर चाइना डिशमां आपो। जूथ एक लोखंडनो भूको अने सल्फर पाउडर ने मिश्र करी तेनो बारीक भूको बनावशे। जूथ बे लोखंडको अने सल्फर पाउडर ने मिश्र करी तेनो बारीक भूको बनावी मिश्रण ने लाल चोर गरम करशे। हवे जूथ ने दूर करी मिश्रण ने ठंडू पड़वा देशे। जूथ एक अने बे द्वारा प्राप्त थयेल सामग्री एटले के मिश्रणनुं चुंबकत्व चकासो। मरेल सामग्रीनी नजीक चुंबक लई जाओ अने चकासो के ते चुंबक कया तरफ आकर्षाय छे। बन्ने जूथ द्वारा प्राप्त थयेला मिश्रणनी बनावट अने तेना रंगोनी तुलना करो। प्राप्त थयेल मिश्रणना एक भागमां कार्बन डाइसल्फाइड उमेरीने बराबर हलावो अने गाळी लो। प्राप्त थयेल मिश्रणना बीजा भागमां मंद सल्फ्यूरिक एसिड अथवा मंद हाइड्रोक्लोरिक एसिड उमेरो। तो बन्ने तत्वोने अलग रीते लई उपयुक्त प्रवृत्तिनुं पुनरावर्तन करो अने अवलोकनोनी नोंध करो। तो आपणे अहींया केटलाक प्रश्नो उपस्थित थशे तेनो जवाब जोईए। शुं बन्ने जूथो द्वारा प्राप्त थता मिश्रण समान दिखाता हता? तो तेनो जवाब छे ना। बन्ने जूथो द्वारा प्राप्त थयेल मिश्रण समान दिखाता नथी। बीजो प्रश्न छे, कया जूथने चुंबकीय गुणधर्म धरावतुं मिश्रण प्राप्त थयेल छे? तो जूथ एक ने चुंबकीय गुणधर्म धरावतुं मिश्रण प्राप्त थयेल छे। त्रीजो प्रश्न छे, शुं आपणने प्राप्त थता मिश्रणना घटकोने अलग करी शकीए छीए? तो तेनो जवाब छे, जूथ एक मेळवेलुं मिश्रण चुंबकीय गुणधर्म द्वारा अलग करी शकाय छे। ज्यारे जूथ बे ए मेळवेलुं मिश्रण द्राव्यताना आधारे अलग करी शकीए छे। चौथो प्रश्न छे, मंद सल्फ्यूरिक एसिड अथवा मंद हाइड्रोक्लोरिक एसिड उमेरवाथी बन्ने जूथने वायु प्राप्त थाय छे? बन्ने किस्सामां
वायुनी वास समान होय छे? तो तेनो जवाब छे जूथ एक ने हाइड्रोजन वायु प्राप्त थाय छे, जे रंगहीन, वासहीन, स्वादहीन अने दहनशील छे। जूथ बे ने हाइड्रोजन सल्फाइड वायु प्राप्त थाय छे, जे रंगहीन परंतु सड़ेला ईंडा जेवी दुर्गंध धरावतो वायु छे। आम बन्ने किस्सामां वायुनी वास समान नथी। आ प्रवृत्ति उपरथी आपणे निष्कर्ष तारवी शकीशुं के मिश्रणना गुणधर्मो ए तेमां रहेला घटक तत्वोना गुणधर्मोने मळता आवे छे, परंतु संयोजनना गुणधर्मो तेमां रहेला घटक तत्वोना गुणधर्मोथी जुदा होय छे। मित्रो, नीचेना पदार्थोनुं अलगीकरण करवा माटे तमे कई अलगीकरण पद्धतिनो उपयोग करशो? पहेलो प्रश्न छे, सोडियम क्लोराइड ने सोडियम क्लोराइड ना पानी में बनावेला द्रावण माथी अलग करवा माटे आपणे बाष्पीभवन पद्धति नो उपयोग करीशुं। नंबर बे, एमोनियम क्लोराइड ने सोडियम क्लोराइड अने एमोनियम क्लोराइड ना मिश्रण माथी अलग करवा माटे ऊर्ध्वपातन पद्धति नो उपयोग करीशुं। त्रण, धातुना नाना कणों एटले के टुकड़ाने मोटर कारना एंजीन ऑइल मांथी दूर करवा माटे गारण प्रक्रियानो उपयोग करीशुं। चार, जुदा जुदा रंगीन कणों ने फूलनी पाखड़ियोना अर्क मांथी अलग करवा माटे क्रोमेटोग्राफी पद्धतिनो उपयोग करीशुं। नंबर पांच, माखणने दहीमांथी अलग करवा माटे सेंट्रीफ्युगेशन पद्धतिनो उपयोग करीशुं। नंबर छ, तेलने पाणीमांथी अलग करवा माटे भिन्नकारी घणीनो उपयोग करीशुं। सातमुं, चानी पत्तीने पीवा माटे बनावेल चामांथी अलग करवा माटे आपणे चानुं गारण करीशुं। आठ, रेतीमांथी लोखंडनी टांकणीओने अलग करवा माटे चुंबकीય અલગીકરણ પદ્ધતિનો ઉપયોગ કરીશું। નવ, ઘઉંના દાણાને ભૂસા એટલે કે છોતરામાંથી અલગ કરવા માટે આપણે તેને ઉપણીશું। અને દસ, માટી એટલે કે કાદવના બારીક કણોને પાણીમાં નિલંબિત માટીના કણોમાંથી અલગ કરવા માટે નિતારણ અને ગારણ પદ્ધતિનો ઉપયોગ કરીશું। મિત્રો, ચા બનાવવા માટે તમે કયા કયા પગલાં લેશો? દ્રાવણ, દ્રાવક, દ્રાવ્ય, ઓગળવું, સુદ્રાવ્ય, અદ્રાવ્ય, ગાળણ અને અવશેષ જેવા શબ્દોનો ઉપયોગ કરી તેને લખો। તો નંબર એક, એક પાત્રમાં દ્રાવક તરીકે પાણી લઈ તેને ગરમ કરીશું। નંબર બે, ખાંડને દ્રાવ્ય તરીકે લઈ તેને પાણીમાં ઉમેરીશું અને ખાંડ સંપૂર્ણ ઓગળે નહીં ત્યાં સુધી તેને ગરમ કરીશું। નંબર ત્રણ, આથી ખાંડ અને પાણીનું દ્રાવણ તૈયાર થશે। નંબર ચાર, ખાંડ સંપૂર્ણપણે પાણીમાં ઓગળી જાય છે। નંબર પાંચ, આશરે અડધી ચમચી જેટલી ચાની બુક્કી ઉમેરીશું જે પાણીમાં અદ્રાવ્ય છે। છ, પાણીમાંના દ્રાવણને ઉકાળો, તેમાં દૂધ ઉમેરી ફરીથી ગરમ કરો। અહીં દૂધ એ દ્રાવણમાં સુદ્રાવ્ય થાય છે। નંબર સાત, ઘણી વડે દ્રાવણને ગાળો, ઘણીમાં અદ્રાવ્ય અવશેષ રહેશે, જ્યારે કપમાં ગાળણ એટલે કે ચા તૈયાર થશે। મિત્રો, તમને આપેલ રંગહીન પ્રવાહી શુદ્ધ પાણી છે તે તમે કેવી રીતે નક્કી કરશો? તો આપેલ રંગહીન પ્રવાહીનું ઉત્કલન બિંદુ થર્મોમીટર વડે નક્કી કરવામાં આવે છે। જો પ્રવાહીનું ઉત્કલન બિંદુ 100 અંશ સેલ્સિયસ મળે તો તે પુરવાર કરે છે કે આપેલ રંગહીન પ્રવાહી શુદ્ધ પાણી છે, કારણ કે દરેક શુદ્ધ પદાર્થનું ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ નિશ્ચિત જ હોય છે। મિત્રો, હવે આપણે કેટલાક મૂલ્યો આધારિત પ્રશ્નોત્તરની વાત કરીએ। તો પહેલો છે,
ઈશા શાળામાં રમત દરમિયાન પડી જાય છે, આથી તેના હાથનો અમુક ભાગ છોલાઈ જાય છે. કવિતા તરત જ તેને પ્રયોગશાળામાં લઈ જાય છે. કવિતા પ્રયોગશાળાના મદદનીશની મદદ વડે આયોડીનનું આલ્કોહોલમાં દ્રાવણ બનાવી ઈજાયુક્ત ભાગ પર લગાડે છે. આથી ઈશા તેને થતા દર્દમાં રાહત અનુભવે છે અને કવિતાનો આભાર માને છે. વિજ્ઞાનના શિક્ષક કવિતાને આ કાર્ય બદલ અભિનંદન પાઠવે છે. તો આ ઉપરથી આપણે કેટલાક પ્રશ્નોના જવાબ આપવાના છે. પહેલો પ્રશ્ન છે, કવિતાનો આ બાબતે કયો ગુણ સંકળાયેલો છે? તો તેનો જવાબ છે, કવિતાનો આ બાબતે રસાયણ વિજ્ઞાનનું જ્ઞાન અને મિત્રને મદદ કરવાનો ગુણ સંકળાયેલો છે. બીજો પ્રશ્ન છે, કવિતાએ બનાવેલા દ્રાવણને શું કહેવાય? તો જવાબ છે, આ દ્રાવણને ટિંચર આયોડિન કહેવાય છે. ત્રીજો પ્રશ્ન છે, આ દ્રાવણ શેના તરીકે વર્તે છે? તો તેનો જવાબ છે, આ દ્રાવણ જંતુનાશક એટલે કે એન્ટીસેપ્ટિક તરીકે વર્તે છે. ચોથો પ્રશ્ન છે, આ દ્રાવણમાંથી ટિંડલ અસર જોઈ શકાય? તો તેનો જવાબ છે, આ દ્રાવણમાંથી ટિંડલ અસર જોઈ શકાય નહીં. પાંચમો પ્રશ્ન છે, આ દ્રાવણમાંથી ઘટક કણોને અલગ કરવા કઈ પદ્ધતિ વપરાય છે? તો તેનો જવાબ છે, બાષ્પીભવન દ્વારા ઘટક કણોને અલગ કરી શકાય છે. મિત્રો, આપણે બીજા પ્રશ્નની વાત કરીએ તો, નિધિ બજારમાંથી નેલ પોલિશની ખરીદી કરે છે, પરંતુ તે લાંબા સમય સુધી તેનો ઉપયોગ કરી શકતી નથી. આથી નેલ પોલિશ સુકાઈ જાય છે. તે તેને ડસ્ટબિનમાં નાખી દે છે. તેની મિત્ર તૃપ્તિ તેને આ સુકાઈ ગયેલી નેલ પોલિશમાં નેલ પોલિશ રિમૂવર ઉમેરીને તેને હલાવવાની સૂચના આપે છે. નિધિ આશ્ચર્યચકિત થઈ જાય છે. તેની નેલ પોલિશ ફરીથી ઉપયોગી થાય છે. તે તૃપ્તિનો આભાર માને છે. તો મિત્રો, આના ઉપરથી કેટલાક પ્રશ્નોના જવાબ આપીશું. પહેલો પ્રશ્ન છે, નેઇલ પોલિશમાં વપરાયેલ દ્રાવક કયો છે? તો તેનો જવાબ છે, નેઇલ પોલિશમાં વપરાયેલ દ્રાવક તરીકે એસિટોન છે. બીજો પ્રશ્ન છે, શા માટે નેઇલ પોલિશની સીસી હવાચુસ્ત રીતે બંધ રાખવી જોઈએ? તો તેનો જવાબ છે, જો હવાચુસ્ત રીતે સીસીને બંધ કરવામાં ના આવે તો દ્રાવકનું બાષ્પીભવન થઈ જાય છે અને નેઇલ પોલિશ સુકાઈ જાય છે. ત્રીજો પ્રશ્ન છે, આ દ્રાવણમાં રહેલા રંગકોને કઈ પદ્ધતિ દ્વારા અલગ કરી શકાય? તો તેનો જવાબ છે, ક્રોમેટોગ્રાફી પદ્ધતિ દ્વારા અલગ કરી શકાય છે. ચોથો પ્રશ્ન છે, આ દ્રાવણમાંના દ્રાવકનું ઉત્કલન બિંદુ જણાવો. તો જવાબ છે, એસિટોનનું ઉત્કલન બિંદુ 55°C છે. મિત્રો, હવે આપણે ત્રીજો પ્રશ્ન જોઈએ. મહેસાણામાં આવેલા કોઈ એક ગામના ગ્રામજનો ઊંડાઈએ આવેલા કૂવામાંથી અને અન્ય ખુલ્લી જગ્યાએથી પાણી પીએ છે. આથી તેઓ કેટલાક રોગનો શિકાર બને છે. ડૉક્ટર વેદ તેમને આ પાણી ઉકાળીને પીવાની સલાહ આપે છે. આથી કેટલીક અશુદ્ધિઓ અને જીવાણુ નાશ પામે છે. ડૉક્ટરની સલાહથી ગ્રામજનો તંદુરસ્ત અને રોગમુક્ત જીવે છે. તેઓ ડૉક્ટરનો ખૂબ આભાર માને છે. તો આના ઉપરથી કેટલાક પ્રશ્નોના જવાબ જોઈએ. પહેલો પ્રશ્ન છે, આ પાણીને જીવાણુરહિત અને પીવાલાયક બનાવવાના અન્ય ઉપાયો જણાવો. તો તેનો જવાબ છે, અન્ય ઉપાયોમાં પહેલો છે, બ્લીચિંગ પાવડર ઉમેરીને પાણીને જીવાણુરહિત અને પીવાલાયક બનાવી શકાય છે. અને બીજો ઉપાય છે, થોડી માત્રામાં પોટેશિયમ પરમેંગેનેટ અથવા ક્લોરિનની ટીકડીઓ ઉમેરીને પીવાલાયક તેમજ જીવાણુરહિત કરી શકાય છે. બીજો પ્રશ્ન છે, ઉકળેલું પાણી ક્યાં સુધી પીવાલાયક ગણી શકાય? તો તેનો જવાબ છે, જ્યાં સુધી
ફરીથી પાણીમાં અશુદ્ધિ ના ઉમેરાય ત્યાં સુધી પાણી પીવાલાયક રહે છે।